सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। बनासकांठा भाजपना मुख्य होद्देदारों जिल्लाना मीडिया गृहनी शुभेच्छा मुलाकाते वडाप्रधान नरेन्द्र भाई मोदीना यशस्वी शासनकाळनी कल्याण योजनाओनी विगतो जन समुदाय सुधी पहोंचाडवा भाजप अग्रणीओए मांग्यो मीडियानो सहयोग। कांकरेजना राजपुर गामे आशास्पद परिणीताना शंकास्पद अपमृत्युनी घटनाथी चकचार। मृतक महिलानी माताए सासरिया सामे कर्या गंभीर आक्षेपो। थरादमां वसता घांची अने फकीर समाजमां लग्न प्रसंगे ढोल डीजे तेमज वरघोड़ा पर प्रतिबंध। नवा बंधारणनुं उल्लंघन करनार परिवारमां निकाह पटावा नहीं जाय कोई मौलवी। डीसानी दीकरीनुं सराहनीय सत्कार्य। अमदावादमां बीकॉम कर्या बाद वतनमां रहेती पिंकी गेलोते नवी पेढीने धर्मनुं शिक्षण पूरुं पाडवा पाठशाळा खोली चिंध्यो नवो राह। હવે જોઈએ સમાચાર વિગતવાર। વિશ્વભરમાં ભારતનો ડંકો વગાડનાર દેશના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના યશસ્વી શાસનકાળને 9 વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોવાથી ભાજપના વિવિધ એકમોએ કેન્દ્ર સરકારની જનહિતકારી કામગીરીને છેવાડાના લોકો સુધી પહોંચાડવામાં કમર કસી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપના મીડિયા પ્રભારી સાથે જિલ્લા અધ્યક્ષ તેમજ અન્ય હોદ્દેદારોએ આજે જિલ્લાના મહત્વના મીડિયા એકમોની મુલાકાત લઈ યશસ્વી પ્રધાનમંત્રીની કુશળ કામગીરીથી જન સમુદાયને માહિતગાર કરવા મીડિયા ગૃહોનો સહયોગ માંગ્યો હતો। વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કુશળ નેતૃત્વ હેઠળની ભાજપની કેન્દ્ર સરકારના યશસ્વી 9 વર્ષ પૂર્ણ થવાના અવસરે ભાજપના વિવિધ એકમો કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓનો વ્યાપક પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપના મુખ્ય હોદ્દેદારોએ પણ આજે જિલ્લાના મીડિયા ગૃહોની મુલાકાત લઈ કેન્દ્ર સરકારની કામગીરીના પ્રચાર પ્રસાર માટે મીડિયા એકમોનો સહયોગ માંગ્યો હતો। આ અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લા ભાજપના મીડિયા પ્રભારી લક્ષ્મણસિંહ રાજપૂત સાથે મીડિયા ગૃહોની શુભેચ્છા મુલાકાતે નીકળેલા જિલ્લા ભાજપના ઉત્સાહી અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ અને શ્રેયાંશભાઈ પ્રજાપતિ તેમજ જિલ્લા ભાજપના મીડિયા કન્વીનર ધનેશભાઈ પરમાર અને સહ કન્વીનર આશુતોષભાઈ બારોટ આજે સવારે જિલ્લામાં ભારે વિશ્વસનીયતા ધરાવતી બીકે ન્યૂઝ ચેનલના ડીસા સ્થિત સ્ટુડિયોની શુભેચ્છા મુલાકાતે આવી પહોંચતા બીકે ન્યૂઝ ચેનલના મેનેજિંગ ડિરેક્ટર અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મગનલાલ માળી તેમજ બીકે ન્યૂઝ ચેનલના બુલેટિન પ્રોડ્યુસર વસંતભાઈ ગોસ્વામીએ આ મહેમાનોને આવકાર્યા હતા। આ પ્રસંગે પક્ષની સંગઠનાત્મક બાબતોની ચર્ચા વિચારણા કર્યા બાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના યશસ્વી શાસનકાળ દરમિયાનની વિવિધ યોજનાઓને છેવાડાના જન સમુદાય સુધી પહોંચાડવામાં બીકે ન્યૂઝ ચેનલ સહિત સૌ મીડિયા ગૃહોનો સહયોગ માંગ્યો હતો। આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનના 9 વર્ષ આગામી 30 મેના રોજ પૂર્ણ થાય છે। આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદી સાહેબની સરકાર દ્વારા વિકાસના અને જનહિત અને જનકલ્યાણના જે કામો થયા છે એ જન જન સુધી પહોંચાડવા માટે મહાસંપર્ક અભિયાન આગામી 30 મેથી લઈ 30 જૂન સુધી શરૂ કરવામાં આવી રહ્યું છે। આ અભિયાનની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, માન્ય સંસદ સભ્યશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ,
मान्य तालुका पंचायत जिला पंचायत नगरपालिकाना प्रमुखशीओ तालुकाना जिल्लाना प्रदेश स्तरना सौ संगठनना पदाधिकारी हरेक बूथनी अंदर जन जन सुधी सरकारी योजनाना लाभार्थी सुधी जनसंपर्क अभियान करवामां आवशे। साथे दरेक मंडलमां विधानसभा वाइज अने लोकसभा स्तर पर लोकसभा स्तरना विधानसभा स्तरना लाभार्थीओना संमेलनो थशे, वेपारीओना संमेलन थशे, प्रबुद्ध नागरिकोना संमेलन थशे अने जेना थकी समग्र जनता जनार्दननी अंदर मोदी सरकार द्वारा जे नव वर्षना कामों थया छे ए कामोंनो हिसाब प्रजाने आपवामां आवशे। साथे साथे जे लाभार्थीओ ना माध्यम थी योजना ना माध्यम थी लोकोनो उत्कर्ष थयो छे, विकास थयो छे, ए योजनाओ हजू पण वधारे जन जन सुधी पहोंचाडवा माटे अमारा भारतीय जनता पार्टीना कार्यकर्ताओ हरेक बूथमां जवाना छे। आ प्रचार प्रसारनुं काम आप सौ मीडियाना मित्रो आ कार्यक्रमने हाइलाइट करो अने जन जन सुधी सरकारी योजना पहोंचाडवामां आप पण सौ सहभागी बनो एवी आप सौने मारी विनंती छे। डीसाना मल्टीप्लेक्स थिएटर में आज अनामी राष्ट्रभक्त द्वारा डीसानगर अने आजूबाजूना ग्राम्य विस्तारों की बहनों सेवा वस्ती की गरीब हिंदू दीकरियों माटे द केरल स्टोरी ना सोनू आयोजन करवामां आव्युं हतुं। आ आयोजन की तमाम व्यवस्था पाटण लॉ कॉलेज प्रोफेसर अने दुर्गा वाहिनी में प्रांत सहसंयोजिका डॉक्टर अमनीबेन आल द्वारा करवामां आवी हती। फिल्म दर्शावानो हेतु वर्तमान समय में लव जिहाद जेवा विषयों पर दीकरियों ने जागृत करवानो हतो। आ प्रसंगे जिला भाजप प्रमुख कीर्तिसिंह वाघेला, महामंत्री कनुभाई व्यास, संजय भाई ब्रह्मभट, श्रेयांश भाई प्रजापति अने नितिन भाई व्यास पण उपस्थित रह्या हता। चौमासाना सत्तावार आगमन पूर्वे डीसाना मालगढ़मां आजे वहेली सवारे लीमडानो वृक्ष अचानक जमीन दोस्त थई जता अफड़ातफड़ी मची गई हती। आ घटनामां पगले सदभाग्ये लीमडा नीचे बैठेल पशुधन पण साथे पांच लोकोनो पण चमत्कारिक बचाव थयो हतो। डीसा तालुकाना मालगढ़ गामना जोधपुरिया ढाणी विस्तारमां महाकाली मंदिर पासे उभेलू आश्रे 200 वर्ष करता पण प्राचीन लीमडानुं वृक्ष आजे सवारे अचानक धराशायी थई गयुं हतुं। वट वृक्षनी जेम चारे बाजु फैलायेल लीमडाना आ वृक्षनी शीतळ छाया हेठळ मालगढ़नी घणी पेढ़ीओए ठंडकनो लाभ लीधो हतो। लीमडानुं आ वृक्ष मालगढ़ गामनुं सौथी जूनुं अने एकमात्र विशाळ वृक्ष हतुं। આજે સવારે આ વિશાળકાય લીમડાનું વૃક્ષ અચાનક ધરાશાયી થઈ ગયું હતું ત્યારે સ્થાનિક રહીશ રમેશકુમાર સુંદેસાના પરિવારના 5 સભ્યો ખાટલા પર ભર નિંદ્રામાં હતા એ વખતે લીમડાનું આ વૃક્ષ તેમના પર તૂટી પડ્યું હતું। જોકે સદનસીબે આ ઘટનામાં જાનમાલને કોઈ હાનિ થઈ ન હતી। કહેવાય છે કે જાખો રાખે સાંયા માર શકે ના કોઈ એ ન્યાય આ ઘટનામાં ઝાડ નીચે બેઠેલ પશુઓ તેમજ સુંદેસા પરિવાર સુરક્ષિત રહી શક્યો હતો। લીમડો પડવાથી આંગણાની દિવાલ, હનુમાનજી મંદિર, ટેબલ પંખો અને ખાટલાને નુકસાન થયું હતું। જોકે આ અણધારી આફતમાં 5 લોકો સહિત પશુધનનો ચમત્કારિક બચાવ થતાં સૌએ પ્રભુનો આભાર માન્યો હતો। આ અમારો વૃક્ષ ઘરના પાછળ જે લીમડો હતો એ 200 કે 250 વર્ષ જૂનો હતો। આજ કાલ રાત્રે 4 વાગે જેવું ધરાશાયી થઈ ગયું છે। અમે 5 જણા અહીંયા ખાટલા લઈને નીચે સુતા હતા પણ કંઈ જાનહાની થઈ નથી ને મંદિર તૂટ્યું છે ને હનુમાન દાદાની કૃપાથી કોઈને કશું નુકસાન થયું નથી। માલગઢ ગામમાં આજે વહેલી સવારે વર્ષો જૂનું લીમડાનું વિશાળ અને ઘટાદાર ઝાડ ધડમાંથી પડી ગયું હોવાનું સમાચાર મળતા જ અહીં રહેતા વડીલો ઘટના સ્થળે દોડી આવ્યા હતા। લીમડાનું આટલું વિશાળ ઝાડ જમીનદોસ્ત થવા છતાં પશુધન અને માનવજીવને કોઈ ખરોચ પણ નથી આવી એ બાબતને સ્થાનિક વડીલોએ અહીં આવેલ પ્રાચીન મહાકાળી માતા અને હનુમાનજીની કૃપા ગણાવી હતી। આજ રોજ માલગઢ ગામની અંદર અમારી મહાકાળી માતાનું મંદિર આવેલું છે, પૌરાણિક મંદિર છે। તેની બાજુમાં જ આવેલ 200 થી 250 વર્ષ જૂનું લીમડાનું ઝાડ હતું તે લીમડાનું ઝાડ રાત્રે 3 થી 4ના ગાળામાં ધરાશાયી થઈ ગયો। એની આજુબાજુમાં પશુઓ હતા, માણસો બી એમના ઘરની આજુબાજુમાં સૂતા હતા પણ કોઈને જાનહાની થઈ નથી। માતાજીની કૃપાથી અને હનુમાન દાદાની કૃપાથી કોઈની જાનહાની થઈ નથી અને અમારા બાપ દાદાઓ કહેતા હતા કે આ લીમડું ઓછામાં ઓછો 200 થી 250 વર્ષ જૂનું છે। તો અને મારા દાદાને ગુજરીને લગભગ 30 થી 35 વર્ષ થઈ ગયા છે,
એ ટાઈમે એ કહેતા હતા કે આ લીમડો હું જ્યારથી દેખું ત્યારથી આવો ને આવો છે. મારા દાદા 100 વર્ષની ઉંમરે ગુજરી ગયા હતા ગામમાં મોટા મોટા, ને 4 ઢાણીની અંદર ગામની આ લીમડું જૂનામાં જૂનું હતું તો એ રાત્રે ધરાશાયી થઈ ગયું. દર્શક મિત્રો, હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું. કાંકરેજના રાજપુર ગામે આશાસ્પદ પરિણીતાના શંકાસ્પદ અપમૃત્યુની ઘટનાથી ચકચાર. મૃતક મહિલાની માતાએ સાસરિયા સામે કર્યા ગંભીર આક્ષેપો. થરાદમાં વસતા ઘાંચી અને ફકીર સમાજમાં લગ્ન પ્રસંગે ઢોલ, ડીજે તેમજ વરઘોડા પર પ્રતિબંધ. નવા બંધારણનું ઉલ્લંઘન કરનાર પરિવારમાં નિકાહ પટાવવા નહીં જાય કોઈ મોલવી. ડીસાની દીકરીનું સરાહનીય સત્કાર્ય. અમદાવાદમાં બીકોમ કર્યા બાદ વતનમાં રહેતી પિંકી ગેલોતે નવી પેઢીને ધર્મનું શિક્ષણ પૂરું પાડવા પાઠશાળા ખોલી ચિંધ્યો નવો રાહ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. Excuse me, મેજિસ્ટ્રેટ સાહેબ નું ઘર આ જ છે ને? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે. સોરી સોરી સોરી. હા, ઇટ્સ ઓકે. અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે. ઓ, બરો બરો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું થયું છે યાર? જી હા, કમિશનર સાહેબ નું ઘર ના આગળ રાઈટમાં ટાટા બ્રુસ્કો પ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક VIP વાળી ફીલિંગ. બનાસકાંઠા જિલ્લામાં ડીસાની એકમાત્ર અદ્યતન સાધનો તથા સુવિધાઓ ધરાવતી ન્યુરો એન્ડ સ્પાઇન હોસ્પિટલ એટલે સ્વસ્તિક ન્યુરો એન્ડ સ્પાઇન કેર. અમદાવાદના જાણીતા ન્યુરોસર્જન ડૉક્ટરો દ્વારા સંપૂર્ણ સારવાર અકસ્માત તથા લકવો કે ખેંચની બીમારી દરમિયાન થતી મગજ અને કરોડરજ્જુની ઇજાઓની સારવાર, આધુનિક મશીનો દ્વારા ઓપરેશનની સુવિધા, ICU કેર તેમજ ટ્રોમા સેન્ટરની સંપૂર્ણ સુવિધાઓ મળશે. ઇમરજન્સી રૂમ સાથે ડિલક્સ અને સેમી ડિલક્સ રૂમની સગવડ. સ્થળ સ્વસ્તિક ન્યુરો એન્ડ સ્પાઇન કેર, રિલાયન્સ પેટ્રોલ પંપ સામે, ઇસ્કોન પ્રાઇડ બિલ્ડિંગ, હાઈવે, ડીસા. શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કિન ટાઇટનિંગ, વેમ્પાયર ફેસલિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક, ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438, 99-250-91-439. હેમચંદ્ર ચાર્ટર, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. MSc CA and IT MCA એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ. વેલકમ ટુ ધ ડિપાર્ટમેન્ટ ઓફ કમ્પ્યુટર સાયન્સ. વેલ ઇક્વિપ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્વોલિફાઈડ ફેકલ્ટીઝ, વેલ રિસોર્સ્ડ લાઇબ્રેરી, અપડેટેડ કમ્પ્યુટર લેબ, ફુલ્લી વાઈફાઈ કેમ્પસ, ફોરેન યુનિવર્સિટી સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક. Tremendous opportunities under Digital India. I see innovation. I feel experience. Department of Computer Science, Hem Chandracharya, Uttar Gujarat University, Patan. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લામાં મહિલાઓના અપમૃત્યુની વધતી જતી ઘટનાઓ વચ્ચે કાંકરેજ તાલુકાના રાજપુર ગામે ગોસ્વામી સમાજની પરિણીતાનું ઘરમાં જ શંકાસ્પદ મોત નિપજ્યા બાદ
મૃતક મહિલાના મૃતદેહને અંતિમ વિધિ અર્થે પિયરમાં લઈ જવાતા મામલે ચર્ચાની એરણે ચઢ્યો છે. આ મામલે આક્ષેપ પ્રતિ આક્ષેપના દોર વચ્ચે થરા પોલીસે પણ મૃતકના પતિ અને દિયર વિરુદ્ધ ગુનો દાખલ કરી છાનબીન હાથ ધરતા પોલીસ તપાસમાં કેવી વિગતો ખુલી છે તેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. કાંકરેજ તાલુકાના રાજપુર ગામમાં રહેતા મહેશપુરી ગોસ્વામીના દીકરા વિપુલપુરી મહેશપુરી ગોસ્વામીના લગ્ન આશરે 3 વર્ષ પહેલા પાટણ તાલુકાના ગોલીવાડા ગામમાં વતની અને છેલ્લા 20 વર્ષથી અમદાવાદ સ્થાયી થયેલ નીતાબેન દિનેશપુરી ગોસ્વામીની દીકરી ધારાબેન સાથે થયા હતા. આ યુગલ પોતાના સુખી સંસારમાં 2.5 વર્ષની દીકરી ચેતના સાથે રહેતું હતું. જોકે ધારાબેનના પતિ વિપુલગીરી ગોસ્વામી કોઈ કામ ધંધો કરતા ન હોવાથી પત્ની ધારાબેન અવારનવાર સમજાવતા હોવાથી તેનું મન દુઃખ રાખી ગત 24 મહિના રોજ બપોરે ધારાબેનને મરવા મજબૂર કર્યા હોવાની ઘટનાએ ચકચાર મચાવી છે. લોકમુખે થતી ચર્ચા મુજબ પૌત્રી ચેતના રડવાનો અવાજ આવતા દાદા મહેશપુરી ગોસ્વામી ઘરમાં ગયા હતા. જે વખતે તેમના પુત્ર વિપુલગીરીના પત્ની ધારાબેન લોખંડના ખાટલાના પાયે દુપટ્ટા વડે ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળતા મહેશપુરી ગોસ્વામીએ દુપટ્ટો કાપી ધારાબેનને નીચે ઉતારી તેમને થરા સ્થિત જેવી સા રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. જોકે ફરજ પરના તબીબે ધારાબેનને મૃત જાહેર કરતા ધારાબેનના પિયર પક્ષમાં જાણ કરાઈ હતી, જેના પગલે મૃતક ધારાબેનના માતા નીતાબેન દિનેશગીરી ગોસ્વામીએ તેમના સગાવાલા સાથે થરા દોડી આવી ધારાબેનના સાસરિયા સામે ગંભીર આક્ષેપ કરી તેમની દીકરીને ઇરાદાપૂર્વક મારી નંખાઈ હોવાની શંકા વ્યક્ત કરી હતી, જેના પગલે થરાના PSI PN જાડેજાએ પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી જઈ મૃતક ધારાબેનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી લાશ વાલી વારસાને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દીકરી નામે ધારાબેન વિપુલપુરી મહેશપુરી ગોસ્વામી, એને મેરેજ કરે 3 વર્ષ થયા થરા રાજપુર ગામમાં. તો 3 વર્ષની અંદર મારી છોકરીને કશું બી કરીને લોકોએ મારી નાખી છે. હું રહેવાસી અમદાવાદની છું, તો મારે ન્યાય જોઈએ છે. એમને બેનને ક્યારે મારવામાં આવ્યો? કોઈ કાલે બપોરે 4 વાગે મારવામાં આવ્યા. 4 વાગ્યાના અહીંયા લાવ્યા છે. હજુ નથી PM કર્યું કે નથી કોઈ ફરિયાદ કરી, નથી કોઈ પોલીસ આવી, પણ મારે બસ ન્યાય જોઈએ. તમે પોલીસ પાસે ફરિયાદ કરી છે? ફરિયાદ કરવા અત્યારે ગયા હતા તો ફરિયાદ લીધી નહીં. તો નહીં લેવાનું કારણ શું? જો સુધી ફરિયાદ નહીં લે તો હું અહીંયા ને અહીંયા મારો જીવ દઈ દઈશ મારી છોડી જોડે. અને એની સાસરીમાંથી એની સાસુ, એનો દિયર, એનો મોમો સસરો, મારો જમાઈ, એ 4 જણે થઈને મારી દીકરીને મારી છે. તમારું નામ? મારું નામ નીતાબેન દિનેશગીરી ગોસ્વામી. હાલ અમદાવાદ રહું છું, પંડિત દીનદયાળ નગર સીમા કોલોનીની સામે, ગેરેજપુર રોડ, હાથીજણ. જોકે આ ઘટનાથી ડગાઈ ગયેલા મૃતક ધારાબેનના માતા નીતાબેન ગોસ્વામીએ મીડિયા સમક્ષ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે મારી દીકરીએ સાસરિયાએ ભેગા મળીને મરવા મજબૂર કરી છે. પોતાની મૃતક દીકરી ધારાબેનને ન્યાય મળવો જોઈએ તેવી માંગણી પણ નીતાબેન ગોસ્વામીએ કરી હતી. ઉલ્લેખનીય છે કે કાંકરેજના રાજપુર ગામે પરિણીતાના ચકચારી અપમૃત્યુ કેસમાં મૃતક મહિલાની માતાએ સાસરિયાઓને મૃતકની અંતિમ વિધિ કરતા અટકાવી પોતાની દીકરીનો મૃતદેહ પણ અંતિમ સંસ્કાર અર્થે પોતાના વતન લઈ જતા આ ઘટના ખૂબ ચર્ચાસ્પદ બની છે. અને થરા પોલીસે પણ આ મામલે મૃતકના પતિ તેમજ દિયર વિરુદ્ધ ધોરણસરનો ગુનો દાખલ કરી તપાસની તજવીજ હાથ ધરી છે. ત્યારે હવે મૃતકના પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને પોલીસ તપાસમાં કેવી વિગતો બહાર આવે છે તે જોવું રહ્યું. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં જળ સંચયના નામે થતી કથિત ગેરરીતિ મામલે ધાનેરા તાલુકાના જાગૃત નાગરિકોએ ધાનેરાના SDMને આવેદનપત્ર પાઠવી લડતના મંડાણ કરતા સરકારી બાબુઓનો પરસેવો છૂટવા લાગ્યો છે. પાણીની વિકટ સમસ્યામાંથી પસાર થઈ રહેલા ધાનેરા તાલુકાના જાગૃત નાગરિકોએ પાણી મામલે વધુ એક લડતના મંડાણ કર્યા છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં હવે પ્રજા પાણીના નામે થતી ગેરરીતિ સહન કરે તેમ નથી. સરકારી ગ્રાન્ટ અને સરકારી નાણાંનો યોગ્ય અને પ્રજાલક્ષી ઉપયોગ થાય તે માટે આજે ધાનેરા તાલુકાના વિવિધ ગામોના જાગૃત નાગરિકોએ સિંચાઈ વિભાગની મનમાની અને કથિત ગેરરીતિઓ મામલે ધાનેરાની પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવી તપાસની માંગ દોહરાવી હતી. ધાનેરા તાલુકામાં ચાલુ વર્ષ દરમિયાન સિંચાઈ વિભાગે કરેલ કામગીરી શંકામાં ઘેરામાં રહી છે. ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં તળાવ ઊંડા કરવા સાથે પાણીના વહેણમાં દેખાવ પૂરતી કામગીરી કરતા ધાનેરા તાલુકાની પ્રજા રોષે ભરાઈ છે. ધાનેરા તાલુકાના 2.5 ગામોમાં પીવા માટે પાણી મળતું નથી, પછી સિંચાઈની તો વાત જ ક્યાં રહી. ધાનેરા તાલુકાની જનતાને પાણી માટે હિજરત કરવી પડે એવો સમય આવી રહ્યો છે.
બીજી બાજુ પ્રજાની ભલાઈ માટે પાણીની ચિંતા સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારે જળ સંચય પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવાની કામગીરી સિંચાઈ વિભાગને સોંપી છે. જોકે સિંચાઈ વિભાગ અને કેટલીક સંસ્થાઓએ સાથે મળી તળાવ ઊંડા કરવા તેમજ પાણીના વહેણમાં માટીકામ કરવાના નામે કરોડો રૂપિયાની ગેરરીતિ આચરી હોવા મામલે ઉહાપોહ સર્જાતા ધાનેરા તાલુકાની પ્રજાએ પોતાની રાવ ઉચ્ચ સ્તરે પહોંચાડવા ધાનેરાની પ્રાંત કચેરીએ પહોંચી ફરજ પરના શિરસ્તદારને આવેદનપત્ર આપી જળ સંચયની કામગીરીને ગેરરીતિ મુક્ત કરાવવા રજૂઆત કરી હતી. એવી છે કે સરકાર અમાને ધાનેરા તાલુકા પાણીથી હાલમાં વંચિત છે અને એમાં પૈસા કરોડ રૂપિયાની મને ગ્રાન્ટ આપી છે. કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપતા પણ છતાં અમારું કામ થતું નથી. પાણીના વહેણમાં જે બોળો ભેળો કરવાનો હતો એ જગ્યાએ એ કામ થયું નથી. અમારા ગામમાં 30 લાખની ગ્રાઉન્ડ સિંચાઈ વિભાગ દ્વારા અમારા ગામમાં ખાલી 2 લાખનું પંપ થયું નથી. એટલે અમે અમારા બધા સીઆ એડર તાલુકા જનરલ બધા ગામના આગેવાન તરીકે બધા આવ્યા છીએ. અમારું કહેવું એવું છે કે એવું ખોટે ખોટા પૈસા બંડા ન લઈ જાય શકે એની તાત્કાલિક ધોરણે સરકારને તપાસ કરે એવી અમે સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ. ધાનેરા તાલુકાના 6 ગામોમાંથી પસાર થતા પાણીના વહેણમાં જાણે હાથ પાવડાથી માટી ઊંચી કરી હોય એમ ઉભડક કામગીરી પૂર્ણ કરી કોન્ટ્રાક્ટર ગાયબ થઈ જતા 6 ગામના જાગૃત નાગરિકોએ પાણીના નામે થતી ગેરરીતિ મામલે આવેદનપત્ર પાઠવી યોગ્ય તપાસની માંગ કરી છે. સરકાર પ્રજાના હિતમાં યોજનાઓ બનાવે છે ત્યારે સરકારી બાબુઓની મનમાની અને પાણીના નામે થતી ગેરરીતિઓ સામે ધાનેરા તાલુકાના જાગૃત લોકોએ લડતના મંડાણ કરતા ગોટાળે બાદ સરકારી બાબુઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. 4-5 ગામના આગેવાનો બધા ભેગા મળીને શેરા રવિયા જનાલી તાલીગઢ શિયા વડાનું કામ ચાલે છે. સરકારે ગ્રાન્ટ ખૂબ ફાળવી છે પણ પૈસો ખૂબ આવે. પણ જે કોન્ટ્રાક્ટરો છે તે ધારો કે 1 લાખનું કામ આવે એમાં 2000ની ન કરે અને પૈસા સીધી સીધા ઉપાડી લે અને કોઈ વળો સફાઈ થયો નથી, તળાવવાનું કામ થયો નથી. ધાનેરાની પ્રજા પાણી માટે મરી રહી છે અને એમની કોઈ તપાસ ના થાય. અમારે કલેક્ટર સાહેબ શ્રીને નરમો અપીલ છે કે આ તટસ્થ તપાસ થવી જોઈએ કે અમે બધા ખેડૂતો ભેગા મળીને એક સાથે આંદોલન કરવા સંપત છીએ. હવે વરસાદના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે વરસાદી પાણીના 1-1 ટીપાની બચત થાય તેવા આશયથી અસરકારક કામગીરી માટે સરકાર સિંચાઈ વિભાગને સીધી ગ્રાન્ટ આપે છે. આ ગ્રાન્ટ અને રકમ બાબતે સ્થાનિક ગ્રામજનો સાથે બેઠક કરી પાણીના વહેણમાંથી પસાર થતા વરસાદી પાણીને નજીકના તળાવમાં નાખવામાં આવે તો પાણીના તળ ઊંચા આવે તેમ છે. પરંતુ દુઃખની બાબત એ છે કે કોન્ટ્રાક્ટર અને સ્વૈચ્છિક સંસ્થા તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ બહારના તાલુકાના હોવાથી ધાનેરા તાલુકામાં પાણી બાબતે ઠોસ આયોજન માટે એમને કોઈ રસ નથી, જેથી સરકારની યોજનાઓ અને ગ્રાન્ટની કરોડો રૂપિયાની રકમ વેડફાઈ રહી છે. આ મામલે ઊંડી તપાસ થાય તો સિંચાઈ વિભાગની લાલિયાવાડીનો પણ પર્દાફાશ થાય તેમ છે. અમારી માંગણી એ છે કે આ સરકાર શ્રીએ જે પૈસા ફાળવ્યા છે એમાં બિલકુલ કામ થયું નથી. આ ગ્રાન્ટના પૈસા ઉકળી ન જાય. ગઈ સાલ પણ એવા ખોટા ખોટા પૈસા ચવાઈ ગયા હતા, આ સાલ ન ચવાય એ માટે અમે બધા ગ્રામજનો આજુબાજુના આવ્યા છીએ અને આ પૈસા ઉપડવા ન જોઈએ એ અમારી અપેક્ષા છે. શું માંગણી, શું કામગીરી કરી? અમારી માંગણી એવી છે કે જો સરકારશ્રીને પાણી પુરવઠા વિભાગના જે સાહેબો છે એ ગામવાળાને મળીને આ કામ થતું હોય તો આ એટલા પૈસે અમારે કંઈક પાણીનું ઠેકાણું પડે. વત્તા અમારે રાજસ્થાનથી વિસ્તાર નજીક છે, ત્યાંથી પાણી ચોમાસાનું બહુ આવે છે. જો આ તળાવો ઊંડા વ્યવસ્થિત રીતે થતા હોય, વાળાનું કામ સારી રીતે થતું હોય તો અમારે પાણીનું કંઈક એનું. ધાનેરા તાલુકામાં સિંચાઈ વિભાગની મનસ્વી કામગીરી મામલે રજૂઆતોનો ઢગલો થયો છે. સિંચાઈ મંત્રી સહિત જિલ્લાના વહીવટી તંત્ર સુધી રજૂઆતો થઈ છે ત્યારે હવે ધાનેરા તાલુકાની પ્રજાની ગંભીર જણાતી રજૂઆત મામલે સરકારે રાહત ક્યારે અને કેવી કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. થરાદમાં વસતા ઘાંચી અને ફકીર સમાજે સમાજમાં પ્રવર્તતા કુરિવાજો પર પ્રતિબંધ ફરમાવી જાગૃતિની પ્રતીતિ કરાવી છે. થરાદ નગરમાં વસતા ઘાંચી અને ફકીર સમાજના લગ્ન પ્રસંગોમાં ઢોલ, ડીજે પાર્ટી, બેન્ડવાજા તેમજ ફિલ્મી ગીતોના નાચગાન પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકતા ખરડો પસાર કરાયો છે. થરાદમાં મદ્રેસાએ તાલીમુલ ઇસ્લામના પ્રમુખ ઘાંચી હાજીમદભાઈ મંત્રી ઘાંચી કાસમભાઈ અને ટ્રસ્ટી બાનવા મહેબૂબ શાહની અધ્યક્ષતામાં સમાજની જનરલ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં તમામ સભ્યોની સંમતિથી કેટલીક કુરિવાજોને તિલાંજલિ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે થરાદ શહેરમાં વસતા ઘાંચી અને ફકીર સમાજમાં હવેથી લગ્ન પ્રસંગોમાં ઢોલ, ડીજે પાર્ટી, બેન્ડ બાજા તેમજ ફિલ્મી ગીતો પર નાચગાન ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકતો ખરડો સર્વાનુમતે પસાર કરાયો છે.
સમાજના આ નવા નિયમોનું ઉલ્લંઘન કરી ડીજે કે વરઘોડા યોજશે તેવા વ્યક્તિ કે પરિવારના ઘરે મદ્રેસાએ તાલીમુલના મોલાના નિકાહ પઢાવવા માટે નહીં જાય તેવા આકરા પગલાની જોગવાઈ કરાઈ છે. નિકાહ ઉપર ફાલતુ ખર્ચ બંધ કરવા જરૂરી જણાય છે ત્યારે સમાજના પ્રમુખ તથા ટ્રસ્ટીઓની હાજરીમાં પસાર કરાયેલ ખરડાને બંને સમાજના આગેવાનોએ માન્ય રાખી લેખિત સંમતિ આપી હતી. ટ્રસ્ટ તથા મસ્જિદના ઇમામ સાહેબ અને સમાજના આગેવાનોએ પણ આ નવા સામાજિક બંધારણનું ચુસ્ત પાલન કરવાની અપીલ કરી હતી. અન્ય સમાજો દ્વારા પણ થરાદ મુસ્લિમ સમાજના આ આવકાર્ય નિર્ણયની સરાહના કરાઈ રહી છે. દર્શક મિત્રો, ફરી એકવાર સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસાની દીકરીનું સરાહનીય સત્કાર્ય. અમદાવાદમાં બીકોમ કર્યા બાદ વતનમાં રહેતી પિંકી ગેલોતે નવી પેઢીને ધર્મનું શિક્ષણ પૂરું પાડવા પાઠશાળા ખોલી ચિંધ્યો નવો રાહ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. અનાજ ઢાંકવા, ચારો ઢાંકવા, છાપરી કરવા સિવાય સિલ્પોલિન ક્યાં વપરાય છે? સિલ્પોલિન પાણી ભરવાના હોજમાં પણ વપરાય છે. આ સિવાય વર્મી બેડ અને પોલ્ટ્રી ફાર્મના પડદામાં પણ સિલ્પોલિન વપરાય છે. અને એ ઉપરાંત ફેક્ટરીમાં મશીનરી ઢાંકવા, પેકિંગ અને બાંધકામમાં પણ સિલ્પોલિનનો ઉપયોગ થાય છે. આ સિલ્પોલિન તાડપત્રીમાં સાંધો જેનો છે? અરે રાજુભાઈ, આ સાંધો નથી, આ હીટ શિલ્ડ કરેલું છે. આને ખેંચવાથી સિલ્પોલિન તાડપત્રી ફાટતી નથી. સ્વિસ ટેકનોલોજીથી બનેલી ISI માર્કાવાળી અને 100% વોટરપ્રૂફ તાડપત્રી. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક શિક્ષિત યુવતીએ સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે ભગીરથ કાર્ય હાથ ધર્યું છે. અમદાવાદમાં બીકોમ કર્યા બાદ ડીસામાં વસવાટ કરતી આ યુવતી અત્યારે બાળકોને ધર્મનું જ્ઞાન મળી રહે અને નવી પેઢી સનાતન ધર્મના મહત્વને સમજતી થાય તે માટે દરરોજ 2 કલાક પાઠશાળા ચલાવી રહી છે અને બાળકોમાં સનાતન ધર્મના સંસ્કારોનું સિંચન કરી રહી છે. નાના નાના બાળકોની વચ્ચે ઉભેલી આ યુવતીનું નામ છે પિંકી ગેલોત. પિંકી ગેલોત એક શિક્ષિત યુવતી છે અને તેણીએ અમદાવાદ ખાતે બીકોમ પૂરું કરેલું છે અને અત્યારે ડીસામાં સ્થાયી થઈ છે. અત્યારે પિંકી સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે બાળકોને સનાતન ધર્મ વિશે સમજણ આપી રહી છે. પિંકીનું માનવું છે કે વર્તમાન સમયમાં દેશમાં હિન્દુ ધર્મના લોકો સનાતન ધર્મને ભૂલી રહ્યા છે, તેની ગંભીર અસરો જોવા મળી રહી છે. તો બીજી તરફ અન્ય ધર્મના લોકો દ્વારા સનાતન ધર્મને પૂરો કરવા માટે અલગ અલગ કાવતરા રચવામાં આવી રહ્યા છે અને આપણા બાળકોમાં સનાતન ધર્મનું જ્ઞાન ન હોવાના લીધે આ બાળકો પણ તેમની આ ચાલમાં ફસાઈ રહ્યા છે, જેના પગલે પિંકી ગેલોત નવી પેઢીને સનાતન ધર્મનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. અત્યારે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે અને ઉનાળુ વેકેશનમાં બાળકોના નવરાશના સમયમાં પિંકી ગેલોત ધર્મ વિશેનું જ્ઞાન આપી રહ્યા છે. દરરોજ બાળકોને આ પાઠશાળાની શરૂઆતમાં પ્રાર્થના કરાવવામાં આવે છે, ત્યારબાદ હિન્દુ ધર્મના વિવિધ દેવી દેવતાઓ વિશે સમજણ આપવામાં આવે છે, ત્યારબાદ ભજન કીર્તન સાથે સાથે અલગ અલગ ધૂનમાં બાળકોને નૃત્ય કરાવવામાં આવી રહ્યા છે. પિંકી ગેલોતનો હેતુ છે કે જેવી રીતે અન્ય ધર્મોની શૈક્ષણિક સંસ્થાઓ હોય છે તેવી હિન્દુ ધર્મની પણ એક અલગ શૈક્ષણિક સંસ્થા બને કે જ્યાં બાળકોને અભ્યાસ સિવાય ધર્મનું જ્ઞાન પણ મળી રહે. અમારી સાથેની વાતચીતમાં પિંકી ગેલોતે વર્તમાન સમયમાં ચર્ચાસ્પદ મુદ્દાઓ વિશે બાહોશીથી તેમની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
પિંકી ગેલો દ્વારા ધીરેન્દ્ર શાસ્ત્રીથી માંડી ધ કેરલ સ્ટોરી ફિલ્મ વિશે પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી. છેલ્લા કેટલાય વર્ષથી ભારત દેશમાં સનાતન ધર્મનું પતન થતું જોવા મળી રહ્યું છે. સનાતન ધર્મના પતનને અટકાવવા અને તેના વિકાસને લઈ અનેક સંસ્થાઓ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ ડીસાની, તો ડીસા શહેરમાં એક પિંકીબેન ગેલોત નામની મહિલા સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે પોતાની જાત રેડી રહી છે અને આવનારી પેઢીને સનાતન ધર્મના મહત્વ વિશે સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. આ મહિલા દ્વારા ડીસાના ત્રણ હનુમાન મંદિરમાં એક પાઠશાળા શરૂ કરવામાં આવી છે અને આ પાઠશાળામાં સનાતન ધર્મ વિશેના પાઠ શીખવાડવામાં આવી રહ્યા છે. ત્યારે બીકેન્યૂઝ ચેનલ પર પ્રથમવાર સનાતન ધર્મ વિશે લોકોને સમજણ આપતી આ મહિલા પિંકીબેન ગેલોત સાથે આપણે વાત કરીશું કે તેમણે આ કાર્ય શા માટે કરી રહ્યા છે. પિંકીબેન, બીકેન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને આજે વાત કરીશું આપણે કે વર્તમાન સમયની અંદર એવી તો શું જરૂરિયાત ઊભી થઈ છે કે સનાતન ધર્મ બચાવવા માટે તમે આટલું મોટું ભગીરથ કાર્ય શરૂ કર્યું છે. તમે સાંભળતા જશો કે આધુનિક યુગના જે બાળકો જોડે કિસ્સાઓ બની રહ્યા છે, જેમાં કે નાના નાના બાળકો પણ એમનું રિઝલ્ટ ડાઉન આવે તો એમનો પહેલો વિચાર હોય છે સુસાઇડનો, ઘરેથી ભાગી જવું. અને અધર્મી લોકો આપણા બાળકીઓ ઉપર એમને ફસાઈને એમના ધર્મનો અપનાવવાનો આજે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જે આ વસ્તુ નોર્મલી લોકો માનતા હોય છે, પણ આ વસ્તુ નોર્મલી નથી. કેમ કે સમાજ પાછળ, એક દેશ પાછળ આનું બહુ મોટું કારણ છે. અને એક બચાવવા માટે કરીને મેં અત્યારે નાના બાળકોને ધર્મ અને આપણી સંસ્કૃતિ ફરીથી યાદ કરવાનો એક પ્રયાસ કરું છું. અને તે છે કે હું જો નાના બાળકોને અત્યારથી કરીશ તો આવનારા સમયમાં એમની જોડે કોઈ ખોટું કૃત્ય ના થાય એ બાબતે મોટો પ્રયાસ છે મારો. ખાસ કરીને તમે અત્યારે જે ત્રણ હનુમાન મંદિરની અંદર પાઠશાળા ચલાવી રહ્યા છો, પાઠશાળાની અંદર આ બાળકોને કેવા પ્રકારનું શિક્ષણ આપી રહ્યા છો અને કેવા પ્રકારની તાલીમ આપી રહ્યા છો? પહેલું તો એમને શરૂઆતથી હું એ શીખવાડું છું કે એમના ઘરમાં ધાર્મિકતા કેટલી છે, અને એ ધાર્મિકતા જો એમના ઘરમાં ના હોય તો એ બાળક તકે શરૂ થાય અને એ બાળક મોટો થઈને આખા પરિવારને, આખા સમાજમાં, આખા કુટુંબમાં એ ધર્મનો પ્રસાર કરી શકે અને એ પ્રસાર થકી ધીરે ધીરે એક સમાજમાંથી, એક કુટુંબમાંથી, એક દેશમાંથી એક હિન્દુ રાષ્ટ્ર બને એવો પ્રયાસ ચાલી રહ્યો છે. પણ ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સમગ્ર ભારત દેશની અંદર જ્યારે જ્યારે પણ સનાતન ધર્મની વાત આવે છે ત્યારે ત્યારે કેટલાક લોકો તેની પર પણ સવાલ ઉઠાવે છે અને કટ્ટરપંથ સાથે જોડી નાખે છે. શું કહેવા માગો છો તમે? પહેલી વસ્તુ તો એ જ કે ભગવાન ઉપર ક્યારે સવાલ હોય નહીં, અને જેણે જેણે પણ ભગવાન ઉપર સવાલ ઉપાડ્યા છે તમે જોઈ શકો છો એ ક્યાંય આગળ વધ્યા નથી. અને તમે એ પણ જોઈ શકો છો કે એને મોદીજી અને યોગીજી એ બંને કેમ આગળ છે, કેમ કે એ ભગવાન રામના નામે ચાલે છે અને જે ભગવાન રામના નામે ચાલે છે હંમેશા ઉપર હોય જાય છે. ખાસ કરીને વાત કરીએ તો અન્ય મુદ્દાઓની કે તો વર્તમાન સમયની, તાજેતરમાં ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજ એક મોટું નામ છે કે એ અત્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા છે, તેમના પ્રવાસ ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે, તેમની કાર્ય પદ્ધતિ ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવે છે, કેટલાક લોકો તો તેમને ઢોંગી બાબા સુધી કહી ચૂક્યા છે. તો તમે એવા લોકોને શું જવાબ આપવા માંગો છો અને ધીરેન્દ્ર શાસ્ત્રી વિશે તમારા શું વિચારો છે? ધીરેન્દ્ર શાસ્ત્રીજી એટલે કે તમે જો છો કે એમની પાછળ રાજ્ય રાજ્ય ઉમટી આવે છે, અને જો કોઈ માણસ ઢોંગી હોય તો તમે આવનારા સમયમાં એટલો પણ જોઈ શકો છો કે હજી સુધી એટલી કોઈ પબ્લિક, કોઈ વ્યક્તિ પાછળ નથી લાગેલી કે જે ખાલી એમને જોવા, એમના દર્શન કરવા પણ આખા રાજ્યોના રાજ્યો ઉમટી પડે છે. એટલે એટલું તો કહી શકાય કે એ માણસ કોઈ સાધારણ વ્યક્તિ તો નથી. અને એમનો પ્રયાસ છે, આપણો ભારતનું નામ શું છે, હિન્દુસ્તાન, તો હિન્દુસ્તાન તો હિન્દુ લોકો તો એમના તરફી હશે જ. અને એટલા માટે જે હજી કહે છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવવા, બરાબર, એટલે એ હિન્દુ રાષ્ટ્ર બનાવવા પાછળ એમનું જે મોટો પ્રયાસ ચાલી રહ્યો છે, તો મેં એવું માન્યું છે કે જો એ મોટા લોકોની કોશિશ કરી રહ્યા હોય છે તો મેં પ્રયાસ કર્યો છે નાના બાળકોનો. અને નાના બાળકોને આ વસ્તુની ખબર પડે તો આવનારા સમયમાં આવી રીતે જે આજે હિન્દુ ઉપર જે સવાલ ઉઠી રહ્યા છે એ સવાલો ઉપાડવાનો કોઈ સવાલ જ નહીં રહે. પહેલી વસ્તુ તો ધ કેરલ સ્ટોરી નામની હમણાં એક ફિલ્મ આવી છે, એ ફિલ્મની અંદર લવ જિહાદ વિશે કહેવામાં આવ્યું છે અને લગભગ 32,000 છોકરીઓ હિન્દુઓની અને અન્ય ધર્મની ભોગ બની છે ધર્માંતરણનો. તેના ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવ્યો છે કે આ ફિગર ખોટો છે, આટલી બધી દીકરીઓ ભોગ નથી બની. તો આ ફિલ્મ વિશે તમારું શું કહેવું છે અને તેની ઉપર ઉઠાવવામાં આવેલા સવાલ વિશે તમે શું કહો છો? તો ફિલ્મ ઉપર સવાલ જે ઉપાડવામાં છે એ તો પહેલાં કહેવાય છે કે ખોટા જ છે, કારણ કે એ ફિલ્મ કોના ઉપર બની છે, કેમ કે જે કિસ્સાઓ વધતી રહે છે કે અધર્મીઓ આપણા ધર્મની બાળકીઓને એમના તરફ ખેંચી જાય છે અને જેના કારણે હિન્દુનો નાશ થતો જાય છે. અને હિન્દુનો નાશ ન થવા પાછળનું કારણ એક જ બતાવે, એ સ્ટોરી બતાવે છે કે એ લોકો આપણને અહીંની બાળકીઓને શું કરે છે, બહારે જઈને એનું વેચાણ કરે છે. અને એ વેચાણ અટકાવવા માટે કરીને આપણી બાળકીઓની સુરક્ષા કેવી રીતે રાખવી, એટલે એમને અત્યારથી જ જાગૃત કરવામાં આવે છે કે જેથી કોઈ પણ બાળકી કોઈ અધર્મી પાછળ જવા માટે 100 વાર વિચાર કરશે. ફિલ્મો પણ એક મીડિયાનું માધ્યમ છે. આપણે વાત કરીએ જે રીતના સવાલો કેરલ સ્ટોરી ઉપર ઊભા થયા છે, અગાઉ આવી જ એક ફિલ્મ હૈદર આવી હતી જેમાં વિક્ટિમ મુસ્લિમોને બતાવ્યા હતા, પરંતુ એ ફિલ્મો ઉપર કોઈ સવાલો થયા નહોતા. તો જે બોલિવૂડમાં જે ડબલ સ્ટેન્ડર્ડ જોવા મળી રહ્યા છે એના વિશે આપનું શું કહેવું છે?
બોલિવૂડમાં જે ડબલ સ્ટેન્ડર્ડની તમે વાત કરી છે, તો પહેલી વસ્તુ તો હું કહી દઉં છું કે બોલિવૂડવાળા પણ મોસ્ટ ઓફલી મુસલમાન છે, આપણે કોઈ જાતિ ઉપર સવાલ નથી. પણ સવાલ એટલે ઊભા થાય છે કે જે કિસ્સાઓ બનતા હોય ને એ કિસ્સાઓને આધારે મૂવી બનાવવામાં આવે છે. પણ અમે એવું વિચારીએ છીએ કે જો કિસ્સાઓને આધારે મૂવી બનાવવામાં આવતી હોય, એટલો ખર્ચો થતો હોય, તો કેમ ના આપણે બાળકોને કે મોટાઓને અત્યારથી જ પહેલેથી જ એમના ઘરમાં જો ધાર્મિકતા હશે તો આવી બધી સ્ટોરી કરવાની જરૂર જ નથી, ને ખોટો ટાઈમ પણ બગાડવાની જરૂર નથી. એની એક મૂવી પાછળ કેટલા કરોડો રૂપિયા ખર્ચાઈ જતા હશે. જ્યારે કે કોઈ ગરીબ ઘરના વ્યક્તિઓ હોય છે કે એ ગરીબને કોઈ સપોર્ટ કરવા માટે કોઈ તૈયાર નહીં થાય, પણ આવા ખોટા ખર્ચા તૈયાર કરવા બધા રેડી થઈ જશે. પિંકીબેન, હું તમને છેલ્લો પ્રશ્ન પૂછીશ કે આ જે તમે અત્યારે જે મુહિમ ચલાવી રહ્યા છો, તમે આ જે ભગીરથ કાર્ય આરંભ કર્યું છે, તમારો હેતુ શું છે અને તમે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાને શું સંદેશ આપવા માંગો છો? હું પૂરી જનતાને એક જ સંદેશ કરવા માગું છું કે તમારો બાળક આવનારા સમયમાં કોઈનો ભોગ ના બને. કેમ કે તમે, હું એવું માનીશ કે કોઈ પણ માતા પિતા એક બાળક સાથે 24 કલાક એની જોડે નહીં રહી શકે, એને ક્યાંક ને ક્યાંક તો એકલું મૂકવું જ પડશે. અને બીજાના કોન્ટેક્ટના બીજાના માધ્યમથી ખોટા કૃત્ય ના કરે, અધર્મીઓ એના વચ્ચે ના આવી શકે, એનામાં જે યાદ શક્તિ રહેવાની એક સહનશીલતા છે, એ સહનશીલતા આજના બાળકમાં નથી. તમે જોતા હશો કોઈ બાળકનું રિઝલ્ટ ઓછું આવે છે તો એ બાળક પહેલાં એવું જ વિચારે છે કે મારે સુસાઇડ કરવું. અને એ સોસાયટીને આવા કેસો અટકાવવા માટે કરીને ધાર્મિકતા એ જ તમને આગળ લઈ શકશે. બાકી તમે ગમે એટલા કરોડપતિ હશો, તમારી જોડે ઘણા પૈસા હશે, પણ જો તમારા બાળક જો મંદ બુદ્ધિનું હશે, એની અંદર સહન શક્તિ નહીં હોય ને, તો પછી કોઈ જાતિનો પણ મહત્વ નથી રહેતો. આ તો પિંકીબેન ગેલોદ કે જે સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે અત્યારે ડીસાના 3 હનુમાન મંદિર ખાતે પાઠશાળા ચલાવી રહ્યા છે, તેમનો હેતુ છે ભારતમાં વસતા હિન્દુઓને જાગૃત કરવા અને સનાતન ધર્મ વિશે જ્ઞાન આપવું. સાથે સાથે આજે તેમણે ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજ અને કેરળ સ્ટોરી વિશે પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ મંતવ્યો સાથે બીકેન્યુઝ ચેનલને કશું લેવા દેવા નથી, પરંતુ આ એમના વિચારો અમે તમારા અમારા દર્શકો સુધી પહોંચાડી રહ્યા છીએ અને જણાવી રહ્યા છીએ કે તેમનો હેતુ માત્ર એટલો છે કે ભારત દેશને અંદર વસતા અને આવનારી પેઢીને પોતાના ધર્મનું જ્ઞાન મળે. અને તે પણ એવું વિચારી રહ્યા છે કે અન્ય ધર્મોની અંદર જેવી રીતે કે મુસ્લિમોમાં મદ્રેસા હોય છે, એમ ક્રિશ્ચનોમાં અલગ સ્કૂલો હોય છે, એવી હિન્દુ સંસ્કૃતિમાં પણ એક પાઠશાળા બને કે હિન્દુના બાળકો પણ અભ્યાસ કરી શકે અને ધર્મનું જ્ઞાન મેળવી શકે. કેમેરામેન ચેતન શ્રી મારી સાથે હરેશ ઠાકોર, બીકેન્યુઝ ચેનલ, ડીસા. હવે એક નજર આજના સોના ચાંદીના ભાવ પર. લગ્નસરાની સીઝનમાં સોના ચાંદીના ભાવ ઊંચકાયા બાદ હવે બંને ધાતુની ભાવ સપાટી સ્થિર રહેતી જોવા મળી રહી છે. આજે સોના ચાંદી બજારમાં એક તોલો સોનાનો ભાવ 61,675 રૂપિયા યથાવત રહ્યો હતો, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 70,450 રૂપિયા યથાવત રહ્યો હતો. એ જ રીતે 1 કિલો રૂપાનો ભાવ પણ આજે 72,250 રૂપિયા યથાવત રહ્યો હતો. છેલ્લે હવે જોઈએ ગંજ બજારના ભાવ. ડીસા ગંજ બજારમાં આજે એરંડાના ભાવ 1,124 થી 1,144 રૂપિયા રહ્યા હતા, જ્યારે રાયડાના ભાવ 911 થી 950, મગફળીના ભાવ 1,255 થી 1,401, ઘઉંના ભાવ 425 થી 475, બાજરીના ભાવ 435 થી 469, રાજગરાના ભાવ 1,731 થી 1,911, તેમજ તમાકુના ભાવ 900 થી 1,721 રૂપિયા રહ્યા હતા. આજે ડીસાગંજ બજારમાં એરંડાની 625, રાયડાની 722, મગફળીની 300, ઘઉંની 121, બાજરીની 3,170, રાજગરાની 101, તેમજ તમાકુની 2,781 બોરીની આવક થઈ હતી. ન્યૂઝ બુલેટિન પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા ભાજપના મુખ્ય હોદ્દેદારો જિલ્લાના મીડિયા ગૃહની શુભેચ્છા મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના યશસ્વી શાસનકાળની કલ્યાણ યોજનાઓની વિગતો જન સમુદાય સુધી પહોંચાડવા ભાજપ અગ્રણીઓએ માંગ્યો મીડિયાનો સહયોગ. કાંકરેજના રાજપુર ગામે આશાસ્પદ પરિણીતાના શંકાસ્પદ અપમૃત્યુની ઘટનાથી ચકચાર. મૃતક મહિલાની માતાએ સાસરિયા સામે કર્યા ગંભીર આક્ષેપો.
થરાદમાં વસતા ઘાંચી અને ફકીર સમાજમાં લગ્ન પ્રસંગે ઢોલ, ડીજે તેમજ વરઘોડા પર પ્રતિબંધ. નવા બંધારણનું ઉલ્લંઘન કરનાર પરિવારમાં નિકાહ પટાવવા નહીં જાય કોઈ મૌલવી. ડીસાની દીકરીનું સરાહનીય સત્કાર્ય. અમદાવાદમાં બીકોમ કર્યા બાદ વતનમાં રહેતી પિંકી ગેલોતે નવી પેઢીને ધર્મનું શિક્ષણ પૂરું પાડવા પાઠશાળા ખોલી ચિંધ્યો નવો રાહ. તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.